દાભોલકરને થયું કે હું યોગ્ય નથી આ બુક લખવામાં. આટલી બધી ચોપડીઓ લખાઈ ગઈ છે તો મારે શા માટે ચોપડીઓ લખવી જોઈએ, એવું એમણે જાહેર કર્યું. તો એના જવાબમાં એને એમ કહ્યું કે દરિયો તો બહુ ઊંડો છે, નદી ઓલસો, નદી જતી હોય ને દરિયો હોય તો જેમાં જેટલું પાણી સિંચી લેવું એટલું પાણી કોઈ બી મનુષ્ય કિનારેથી સિંચી શકે છે. તો ભગવાનની લીલાઓ મહિમા તો કેટલી છે. તો પછી હું કદાચ લખું તો એમાંથી ઘણા ભક્તોને પ્રેરણા મળશે, એમ એને થયું. અને પછી કાકા સાહેબ દીક્ષિતને કહ્યું કે તમે મારી રજા લઈ લ્યો, એટલે એમને રજા લઈ દીધી. હવે મારા અનુભવમાં મારે તમને કહેવાનું કે મને સત્ય સાંઈ બાબાની જાણ ક્યારથી થઈ, તો કે બેંગ્લોરમાં જ્યારે હું MBBS કરતો હતો ત્યારે એક મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ મારી પાસે આવ્યા. એમણે કહ્યું કે તમે લોકો ડાયાબિટીસ કંટ્રોલ કરી શકો છો કાં તો ખોરાકથી, કાં ઇન્જેક્શનથી, કાં ટેબ્લેટથી, પણ અહીં સાંઈ બાબા એવા છે કે જે હાથ હલાવી વિભૂતિ કાઢીને ડાયાબિટીસ મટાડે છે. એટલે મેં એને ઇંગ્લિશમાં કહ્યું મસ્ટ બી જોકિંગ. મેં કીધું તમે લોકો તમે મશ્કરી કરતા હશો. તો કે તમે શા માટે ત્યાં જતા નથી અને ખાતરી કરી શકતા નથી? તમે તો ખાતરી કરી શકો છો ત્યાં જઈને. એટલે 1960 પૂરા નહોતા ત્યાં, 59, અને તે પણ ડિસેમ્બરમાં હું ત્યાં ગયો. પણ તો બાબા નહોતા. મિસ્ટર કસ્તુરીને મેં કહ્યું કે આ મંદિરની અંદર હું જોઉં છું કે રામનો ફોટો, કૃષ્ણનો ફોટો, શંકરનો ફોટો, જીસસ ક્રાઇસ્ટનો ફોટો, ગુરુ નાનકનો ફોટો, આ બધા ફોટા કેમ છે અહીંયા મંદિરમાં? તો કે તમને કાંઈ નથી ખબર બાબા વિશે? મેં કહ્યું ના, હું પહેલી જ વાર આવ્યો છું, માફ કરજો, હું પહેલી જ વાર આવ્યો છું. તો એમ કરો, તમને છે ને હું મારું પુસ્તક આપું કે સત્યમ શિવમ સુંદરમ નામની ચોપડી, બાબાની પહેલી પ્રગટ થયેલી ચોપડી. 1000 નકલ તો ખપી ગઈ હતી, એક બી નકલ એની પાસે નહોતી, પણ પોતાની નકલ એને આપી. એને કહ્યું કે આ તમે વાંચજો એટલે તમને સત્ય સાંઈ બાબાની જાણ બધી તમને થશે. ઉતાવળમાં થોડાક પાના વાંચ્યા તો એમાંથી જાણવા મળ્યું કે મહાશિવરાત્રિના દિવસે પેટમાંથી શિવલિંગ કાઢે છે. એટલે બ્રાહ્મણને પૂછ્યું કે મહાશિવરાત્રિ ક્યારે આવે છે? તો માર્ચની 60 એટલે 1960ની માર્ચમાં મહાશિવરાત્રિ આવતી હતી. ત્યારે હું ત્યાં ગયો, ત્યારે બાબા ત્યાં હતા જ. આ મારો પહેલો અનુભવ છે જે હું તમને અત્યારે કહી રહ્યો છું, કારણ કે આ ભક્ત પણ લખે છે ત્યારે એનો અનુભવ થોડોક આપે છે. કારણ કે એ લોકોએ ગુરુની આવશ્યકતા શું છે અને ગુરુની ચર્ચા કરતા હતા કેટલે દૂર, તો એ શિરડી સાંઈ બાબા જાણી ગયા હતા કે ભાઈ તમે શેની ચર્ચા કરતા હતા. પછી ઇનડાયરેક્ટલી બાબાએ કહ્યું કે જો જંગલમાં વાઘ વરુ હોય છે પણ જો તમે ભૌમિયાને લઈ જાઓ તો વાંધો ના આવે. એમ ભૌમિયો એ આપણો ગુરુ છે કે જેથી આપણને આપણા ધર્મના માર્ગમાં અથવા તો આપણા જીવન દરમિયાન આપણને દોરનાર, આપણે સંસારમાં પાર પાડનાર, સંસાર તારનાર એ આપણા ગુરુ છે. તો એ પછીથી જાણ થઈ. એવી રીતના અત્યારે હું જેવો ગયો, 20,000 માણસો હતા ત્યાં. મને કહ્યું કે ડૉક્ટર તમે, મને ડૉક્ટર કહેતા, એ લોકો મેડિકલ સ્ટુડન્ટ હતો છતાં એ લોકો ડૉક્ટર કહેતા, હજી ડૉક્ટર તો થયો નહોતો. મને કે સવારની જે લીલા બતાવે છે બાબા, એ જોવા માટે તમારો ચાન્સ નહીં થાય, કારણ કે એમાં તો જોરાવર માણસનું કામ ચાલે. કારણ કે જેવું પ્રશાંતિ નીલમનું બારણું ખુલે એટલે ધક્કા મૂકી થાય. એમાં જે કોઈ અંદર પેસી જાય એ જોઈ શકે સવારની લીલા. સવારના 10 વાગે સત્ય સાંઈ બાબા મહાશિવરાત્રિના દિવસે મહાન લીલા બતાવતા, એ જોવાની મને ઈચ્છા થઈ. આ જો મારો પહેલો અનુભવ છે. જેવા બારણા ખુલ્યા, ધક્કા મૂકી થઈ અને સીધા બધા અંદર આવી ગયા. અને બીજા 1000 અંદર લેત ને કારણ 500 બૈરા ને 500 પુરુષો બેસી શકે એવી જગ્યા છે. બીજા 1000 ભક્તો લેત તો પણ મારો વારો ના આવત. એટલે મને એમ થયું કે ચાલો આપણે બેઠા છીએ અહીંયા બારે, ભલે અંદર લીલા થતી અને બાબા આવશે એટલે આપણે દર્શન કરશું. સવારના જ્યારે મેં ભક્તોને જોયા કે પ્રદક્ષિણા લેતા હતા પ્રશાંતિ નિયમની,
ત્યારે મને વિચાર થયો કે આ લોકો પ્રદક્ષિણા શા માટે લે છે. એટલે મેં પૂછ્યું તો કે આપણે જે જે કંઈ પ્રાર્થના કરી છે ભગવાન સત્ય સાંઈ બાબા સાંભળે છે અને આપણને આશીર્વાદ દે છે. એ સવારે જે થયેલું એ મને યાદ. એટલે મેં કહ્યું મારા મનમાં કે બાબા, તમને બધા ભગવાન ભગવાન કે છે, હું આજે પહેલી વાર તમારા દર્શન કરવા આવ્યો છું, પહેલી વાર જાણવું છે મારે કે તમે કોણ છો. કારણ કે હાથ હલાવીને વિભૂતિ કાઢીને તમે ડાયાબિટીસ મટાડો છે મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ કહ્યું છે, તો તમે જાદુગરના ખેલ કરો છે કે પછી ભગવાન છો કે શું છે એ અમે નથી જાણતા. જો તમે ભગવાન હો તો તમે અંતર્યામી છો. એટલે મારા અંતરથી હું પ્રાર્થના કરું છું કે જો તમે મને અંદર મંદિરમાં લ્યો તો હું 100 પ્રદક્ષિણા ફરું. એમ માનતા મનાઈ ગઈ. 100 પ્રદક્ષિણા ફરવા. એ પ્રશાંતિ નિલયમ મંદિર મોટું છો, 100 તમે ફરો એટલે તમારે તાંતિયા દુખી જાય બરાબર. એ જેવું મનમાં સંકલ્પ કર્યો અને બાબા સ્ટેજ ઉપર ઠેકડો મારીને ઉતરી અને બધાને કે છે આગળ જાઓ, આગળ જાઓ, આગળ જાઓ. ઠેઠ સ્ટેજની બાજુમાં બધાને લઈ લીધા અને 250 પુરુષોની જગ્યા 250 બૈરાઓની જગ્યા કરી દીધી બાબાએ. પછી ઓલા વોલેન્ટિયર્સને કહે છે કોઈને અંદર નહીં આવવા દેતા, સ્વામી જેને સિલેક્ટ કરે, સ્વામી જેને ઊભા કરે એને જ અંદર આવવા દો. પેલા લેડીઝની બાજુમાં જઈને 250 લેડીઝને ઊભા કર્યા અને ભરાઈ ગયું. એટલે બાબા જેન્ટ્સની સાઈડમાં આવ્યો. ઊભા કરતા ગયા, ઊભા કરતા ગયા, ઊભા કરતા ગયા. મારી પાસે આવીને કહે છે યસ ડોક્ટર, સ્વામી હેઝ હર્ડ યોર પ્રેયર, યુ ગો ઇનસાઇડ. મેં કીધું થેન્ક યુ વેરી મચ. એણે કીધું ઇંગ્લિશમાં કે સ્વામીએ તારી પ્રાર્થના સાંભળી લીધી છે, હવે તું અંદર જા. અંદર ગયો અને શિરડી સાંઈબાબાની ચાંદીની મૂર્તિ છે. કૃષ્ણ ભગવાનની બહુ મોટી મૂર્તિ છે. એની નીચે ચાંદીની મૂર્તિ છે. આ બાજુ શિરડી સાંઈબાબાનો મોટો ફોટો છે, આ બાજુ સત્ય સાંઈબાબાનો મોટો ફોટો છે. એવો આપણી પાસે ફોટો છે. આપણે ફોકસ કરવો હોય તો, જો કરવો છે ફોકસ તો આપણી પાસે ફોટો છે તો ફોકસ કરીએ આપણે. સામે પ્રશાંતિ નિલયમની અંદરનો ફોટો છે કે જેમાં એક બાજુ શિરડી સાંઈબાબાનો ફોટો છે, એક બાજુ સત્ય સાંઈબાબાનો ફોટો છે. સત્ય સાંઈબાબાનો બાળપણનો ફોટો છે, જ્યારે શિરડી સાંઈબાબાનો પોતાનો જે શિરડીમાં જે રહેલા એ જ પોઝ છે. વચ્ચે કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે, એની નીચે શિરડી સાંઈબાબાની મૂર્તિ છે. એટલે શિરડી સાંઈબાબાની જે મૂર્તિ છે ચાંદીની છે. હવે અહીંયા એક મોટી લીલાનું વર્ણન કરવાનું મને મન થાય છે કે તમે કોઈ બી શિરડી સાંઈબાબાનો ફોટો જુઓ તો એને જે માથા ઉપર કપડું પહેર્યું છે એની ગાંઠ ડાબી બાજુ હોય છે. કોઈ બી ફોટો જોઈ લ્યો, અહીં 3-4 ફોટા છે, પરંતુ ભગવાને હાથ હલાવીને એ ગાંઠ જમણી બાજુ કરેલી છે. એ ત્યાં લીલા બતાવેલી છે. એટલે પ્રશાંતિ નિલયમના એક જ ફોટામાં, શિરડી સાંઈબાબાના ફોટામાં તમને એ ગાંઠ જમણી બાજુ દેખાશે. હા, એ જો બતાવે છે. હવે જે ચાંદીની મૂર્તિ છે શિરડી સાંઈબાબાની, મહાશિવરાત્રી દિવસે ભગવાન સત્ય સાંઈબાબા ચાંદીની મૂર્તિનો અભિષેક કરે છે. પહેલા પંચામૃતથી અભિષેક કરે, પહેલા એ કોરા પાણીથી, પછી પંચામૃતથી, પછી ફરીવાર પાણીથી ધોઈ અને લૂઈ નાખે એ મૂર્તિને. પછી વિભૂતિ અભિષેક કરે. એક ઘડો હોય એ ઘડાને ઊંધો પકડી રાખે. એમના સેક્રેટરી કસ્તુરી, એમનું નામ છે મિસ્ટર કસ્તુરી. એ ઘડાને ઊંધો પકડી રાખે અને એ ઘડામાં હાથ નાખતા જ જાય અને એક ઘડામાંથી 50 ઘડા વિભૂતિ કાઢે. અને એ બધી વિભૂતિ એના ઉપર તમે વિડીયો કેસેટ્સ જોશો તો તમને ઘણી કેસેટ્સમાં જોવા મળશે. તો એ કેટલાય ઘડા વિભૂતિ એના ઉપર અભિષેક કરે. એ મેં મારી નજરે જોયું ત્યારે મને શંકા આવી કે આ સાચું નથી. એવી શંકા આવી મને. પહેલા તો હાથ હલાવીને શિવની લિંગ પણ કાઢી, લિંગને ચોંટાડી દીધી, પછી અભિષેક કર્યો. પણ મેં કીધું કે આ જાદુગરના ખેલ કરે છે, એવું મને દિલમાં થયું. રાત્રે ખુલ્લા મેદાનની અંદર 20,000 ભક્તોને દેખાય એવી રીતના મોટા મંડપ ઉપર બેસે છે બાબા. શિવના ભજન ચાલે છે, સુંદર ભજન ચાલતા હોય શિવના. તે વખતે ભગવાન પાણીના ગ્લાસીસ પીતા જ જાય. પછી ઓ કરીને મોઢામાંથી શિવની લિંગ કાઢે.
તો પેલી કાઢી સોનાની, પછી કાઢી ચાંદીની, ને પછી કાઢી સ્ફટિકાની, એટલે કે માર્બલની. તો 3 લિંગ એમને કાઢી. મારો પોઈન્ટ ક્યાં છે કહેવાનો, કે કોઈ વર્ષે 7 લિંગ કાઢતા, કોઈ વખતે 3 લિંગ કાઢતા, કોઈ વખતે 5 લિંગ કાઢતા, કોઈ વખતે 1 લિંગ કાઢતા. તો આ વખતે 3 લિંગ એમને કાઢી. એની સાઈઝ જોઈને મને એમ થયું કે 10,000 માણસમાં 1,000 માણસનું અહીંયા એક એક્સ્ટ્રા ન્યુમરરી પાઉચ હોય, અહીં ખાડો હોય ગળામાં, એ ખાડામાં તમે સંતાડી શકો. મેં કીધું આ 10,000 માણસમાં એક હશે કે જેને આ ખાડામાં સંતાડી દીધી લાગે છે લિંગ, અને ઓહ કરીને કાઢે ને બધા તાળીઓ પાડે, બધા કે ભગવાન ભગવાન. જોજો, શરૂઆતમાં શંકા આવી જ હોય છે બધાની. હું એ તમારા જેવો જ હતો, હું એને ભગવાન નહોતો માનતો, હું જાદુગરના ખેલ જાદુગર માનતો હતો. સમજ્યા? હવે શું થયું, એમણે લિંક કાઢી. બીજે દિવસે શું બન્યું કે ભગવાન પોતાના સ્વહસ્તે વિભૂતિ બધાને પાકીટ આપે છે. કઈ વિભૂતિ? જે ઓલા ઘરે ઘરા વિભૂતિ કાઢી એ રાતોરાત ભક્તો વાળી લે, અને સવારના ભગવાન એક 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 પડીકું બધાને આપતા હોય છે. એવી વખતે મારી પાસે આવ્યા, પડીકું આપે છે બીજાને, મારી સામે જોઈને મને કહે છે बहुत डाउट है, बहुत डाउट है, आते जाते रहना, स्वामी डाउट्स क्लियर कर देंगे. એ કે તને બહુ ડાઉટ્સ છે મારા પ્રત્યે, બહુ શંકાઓ છે, તો આવતો જાતો રહેજે, તારી શંકા નિર્મૂળ થશે. તે દિવસથી મેં નક્કી કર્યું કે મારે દરેક વેકેશનમાં ત્યાં જવું, ત્યાં બેસી પલાઠી વાળી અને જોવું કે આ જાદુગરના ખેલ કરે છે કે આપણે પોતાની જાતને ભગવાન તરીકે બનાવે છે. પછીના અનુભવ હું પછી કહીશ, પણ શરૂઆતમાં મેં તમને કહ્યું કે આ મારા અનુભવ હતા. જેમ તમે આ અધ્યાયમાં વાંચ્યું કે શિરડી સાંઈ બાબાએ એનું અહંત્વ લઈ લીધું, પછી એને શક્તિ આપી કે જે વડે એ ચોપડી લખવાની શરૂઆત એને કરીને આ ચોપડી લખી. તેવી રીતે આ હું લેક્ચર્સ અહીંયા આપવા આવ્યો છું, અથવા તો ભગવાને મારી પાસે કર્તવ્ય કરાયું છે, ક્યારથી કરાયું છે કે એને પણ મને ઇન્ટરવ્યુ રૂમમાં ઘણા પાઠો શીખવા છે. એ પાઠ શીખવીને મને મોકલ્યો છે. એક વખત એ મને કહે છે, હું જેમ અનુભવ લેતો ગયો એમ બાબાએ એક વખત એવું કહ્યું કે બીજી વખત તું આવ ને ત્યારે ટાઈ લેતો આવજે. ત્યારે મેં કીધું ટાઈ? તો કે લંડન में टाई पहनता है, मालूम नहीं टाई? मैं કીધું હા ખ્યાલ છે મને ટાઈ. તો ટાઈ લેતો આવજે. બીજી વખત હું ટાઈ તો લઈ આવ્યો, પણ એને મારા ગજવામાં વીંટીને રાખેલી ઇન્ટરવ્યુ રૂમમાં ફરી વાર પાછા કહે છે કે લાવ લાવ નિકાલો ટાઈ. એને ખબર હતી ગજવામાં છે. એ તો એને ખબર જ હોય, કારણ કે એને કહેલું હતું આગલા ઇન્ટરવ્યુમાં કે બીજી વાર ટાઈ લાવજે. એ ટાઈ કાઢી ગળામાં નાખી મને અને કહે છે કે આજથી તું કોઈ દિવસ ટાઈ કાઢતો નહીં, અને જ્યારે સ્વામી કહેશે ત્યારે તું ટાઈ કાઢજે. એટલે ત્યારથી હું કેટલાય વર્ષોથી હું આ ટાઈ પહેરું છું. તો ઘણા મને પૂછે એકની એક ટાઈ? અરે એકની એક ટાઈ નહીં, ટાઈ તો બદલવી જ પડે, પણ ટાઈ પહેરવાનું કાર્ય બાબાએ જ કરાવેલું છે. પણ એની પાછળ શું કારણ છે એ આપણને નથી ખબર પડતી. પરંતુ એક વસ્તુ ચોક્કસ કરી છે કે જ્યારે એને શક્તિ પ્રદાન કરી, એ સાંભળવા જેવું છે કે ફોટોગ્રાફર હતા મારી સાથે, તો એને પૂછ્યું કે ફિલ્મ છે અંદર? તો હા. હવે તારે ફોટા પાડવા જ? તો હા. તો મને બેસાડ્યો બાજુમાં. મને કે બાબા કહે છે કે તું મારી બાજુ બેસ. એક હાથ માથા ઉપર, જમણો હાથ મારા માથા ઉપર રાખ્યો, ડાબો હાથ મારા ખંભા ઉપર રાખ્યો. ફોટોગ્રાફરને કહે છે કે રેડી બોલજે જ્યારે તારે ફોટો લેવો હોય ત્યારે. એને રેડી કહ્યું ને, અને મારા શરીરમાં જે કરંટ આવ્યો, હું તરત જ બેભાન પડવાનો હતો. ત્યાં બાબાએ એ લોકોને કહ્યું કે તમે આને એના રૂમમાં લઈ જાઓ અને 2 કલાક એને સૂઈ રહેવું પડશે. હું 2 કલાક સૂતો હતો. ત્યાર પછી મને આ વાચા આવી છે બોલવાની. મારામાં શક્તિ નહોતી બોલવાની, મારામાં ભજન ગાવાની પણ શક્તિ નહોતી, પરંતુ કેટલાય ભજનો કંઠસ્થ છે રાગો સાથે, એવું ગાઈ શકું છું, કારણ કે એ શક્તિ પ્રદાન એને કરેલી છે. એની કૃપાથી જ કરી શકું છું. એને અભિમાન ઓગાળી નાખ્યું છે. એક વખત ઇન્ટરવ્યુ રૂમમાં એ કહે છે, ભગવાન અભિમાન કો નિકાલો
और जीसस क्राइस्ट की नजदीक आओ. પહેલા તો મને કહે છે સાઉથ ઇન્ડિયામાં તું બહુ ફાઇન લેક્ચર આપે છે. સાઉથ ઇન્ડિયામાં ઘરે ઘરે અમે બાબાનો સંદેશો આપતા, એમાં મારી સાથે કોઈ ભાઈ સાથે હતા, એનું નામ નારાયણ ભટ્ટ. એ ભાઈ જે હતા મારી સાથે, નારાયણ ભટ્ટ, એ દરેક ઠેકાણે આવતા. હું જયારે ઇંગ્લિશમાં લેક્ચર આપું ત્યારે એ ટ્રાન્સલેટ કરે લોકલ લેંગ્વેજમાં. એને સાઉથ ઇન્ડિયાની 10 ભાષા આવડતી હતી, નારાયણ ભટ્ટ. તો એ નારાયણ ભટ્ટ મારી સાથે આવતા. તો બાબા મને કહે કે તું લેક્ચર બહુ સારું આપે છે, પણ તું લેક્ચરમાં કહે છે કે હું કરું છું, હું ત્યાં જાઉં, તું કોણ છે એ મને સમજાવ. મેં કીધું બાબા, ફોર ધ સેક ઓફ एक्सप्रेशन वी हैव टू से आई. बाबा जब ही बोलना है, मैं आपके जैसे तो नहीं कह सकता गढ़िया करता है गढ़िया जाता है. तो क्या नहीं, हर एक जगह पे बोलो स्वामी की कृपा से होता है. हर एक जगह पे ऐसे बोलो कि साई तुम करता ऐसे नहीं बोलो, अभिमान को छोड़ो और जीसस क्राइस्ट की नजदीक आओ. એટલે મને થયું કે જીસસ ક્રાઇસ્ટનું નામ કેમ લીધું, પણ એમણે કહ્યું કે ઇંગ્લિશમાં કેમ લખીએ આઈ, તો કામ એના પર ક્રોસ કરો તો જીસસ ક્રાઇસ્ટનો ક્રોસ થઈ ગયો ને. તો કે આઈને તમે ક્રોસ કરો એટલે અહમને તમે ક્રોસ કરી નાખો તો તમે ભગવાનની નજીક આવો, એમ એનો કહેવાનો અર્થ હતો. એટલે જીસસ ક્રાઇસ્ટની નજીક આવો કે ભગવાનની નજીક આવો. એટલે જ આપણે ભીતમાં બધા ભગવાનના એમ્બ્લેમ્સ જોડ્યા છે. એકમાં જીસસ ક્રાઇસ્ટનો ક્રોસ છે, બીજામાં સ્ટાર ને ક્રિસન્ટ છે, અને અહીંયા છે ઓમકાર છે આપણો હિન્દુઇઝમનો, અહીંયા છે ભગવાન બુદ્ધનું ચક્ર, અને અહીંયા છે ઝોરાસ્ટ્રનિઝમની નિશાની. એ બધા જ ધર્મોની નિશાની અહીંયા મૂકવામાં આવી છે. શું કામ? ભગવાનનો એમ્બ્લેમ જ છે, એમાં ક્રાઇસ્ટનો ક્રોસ તો મૂક્યો જ છે. શું કામ? કે એ દર્શાવે છે કે જેવો તમે આઈને ક્રોસ કરો એટલે તમે ભગવાનની નજીક આવો. એટલે આ વસ્તુ મને શીખવી. હવે શું થયું કે હું આવ્યો અંદર, લેસન્સ તો બધા આપ્યા, શક્તિએ પ્રદાન કરી, બધું કર્યું, પણ ભગવાન કે છે તારી ડાયરી ખોલ. હવે તને હું વધારે અનુભવ આપું છું. તારી ડાયરી ખોલ ને પેન કાઢ અને તો આજની તારીખ લખ. તારીખ લખી, આજનો ટાઈમ લખ, ટાઈમ લખો. અને આજે તારી મધરનું ઓપરેશન કંપાલામાં થાય છે. એ ઓપરેશન ટેબલ ઉપર છે. 2 મોટા મોટા યુરોપિયન સર્જન્સ કરે છે ઓપરેશન. બાબા કે છે એને બચવાની આશા ઓપરેશન પછી કોઈ નહીં રહે, પણ સ્વામી નવી લાઈફ આપશે. તું આ નોટ કર. પણ તું જાય છે ડાઉટ સાથે, પણ આવીશ ડાઉટ્સ વગર. એટલે મને ડાઉટ શું આવ્યા કે મારી મધર ક્યાંથી ઓપરેશન હોઈ શકે? કારણ કે 3-4 દિવસ પહેલા મને કાગળ આવ્યો હતો. કાગળમાં મારા ભાઈએ લખ્યું હતું બધા ખુશીમાં જવા છે. તો હું કેવી રીતના માનું કે એનું ઓપરેશન હશે? એટલે હું ડાઉટ સાથે તો ગયો જાણે ઇન્ટરવ્યુ રૂમમાંથી. પણ 15 દિવસ પછી મને જયારે કાગળ મળ્યો તો મારા ભાઈ અંદર લખેલું હતું કે પરમ પૂજ્ય માતુશ્રીનું ગેંગ્રીન ઓફ ધ ઇન્ટેસ્ટાઇનનું ઇમરજન્સી ઓપરેશન 8 તારીખ થયું. એક્ઝેક્ટલી તારીખ હતી. એટલે મને થયું કે ભગવાનની શક્તિ તો છે જ, આ જાદુગરના ખેલ કરે છે એવું નથી. એટલે આપણે એને વધારે ને વધારે જાણવું જોઈએ. જો ઈ સર્વવ્યાપક, સર્વ જાણકાર, સર્વશક્તિમાન હોય તો જ આ જાણી શકે, નકર કેવી રીતે જાણી શકે? જેમ શિરડી સાંઈ બાબા બેઠા બેઠા ત્યાં કઈ ચર્ચા થતી હતી એ કીધું હમણાં આવ્યું હતું. તો એ મને જયારે ખાતરી થઈ ત્યાર પછી હું જરા નમ્ર બન્યો. મને એમ થયું કે હવે સત્ય સાંઈ બાબાને જાણવા આપણે વધારે પ્રયત્ન કરવો જોઈએ. શા માટે સારા થયા, કેવી રીતના થયા? તો કે વિભૂતિનું પાકીટ ખોલીને વિભૂતિ મોઢામાં નાખી પછી મારા મધર સારા થયા. તો વિભૂતિનું પાકીટ કેવી રીતે એમને ત્યાં પહોંચ્યું? તો કે એની લીલા સાંભળવાની છે. તો એ આપણે પછીથી સાંભળીએ. તો પહેલા આપણે ભજન ગાઈએ. અને ભજન શિવરાત્રીના દિવસે કયું ચાલતું હોય તો કે એ આપણે ગાઈએ છીએ અત્યારે, કે ત્યાં શિવરાત્રીના દિવસે જે ધૂન ચાલતી હતી એ ધૂનમાંથી અત્યારે આપણે અહીં ગાઈએ છીએ. શંકરમ ભજો, શંકરમ ભજો, પાર્થિવાસ સાઈ દેવ શંકરમ ભજો. શંકરમ ભજો, શંકરમ ભજો, પાર્થિવાસ સાઈ દેવ શંકર.
शङ्करं भजो शङ्करं भजो शिरडिवास साई देव शङ्करं भजो शङ्करं भजो शङ्करं भजो शिरडिवास साई देव शङ्करं भजो शङ्करं भजो शङ्करं भजो शिरडिवास साई देव शङ्करं भजो शङ्करं भजो शङ्करं भजो शिरडिवास साई देव शङ्करं भजो सद्गुरु भजो सद्गुरु भजो सच्चिदानंद गुरु सद्गुरु भजो सद्गुरु भजो सद्गुरु भजो सच्चिदानंद गुरु सद्गुरु भजो सद्गुरु भजो सच्चिदानंद गुरु सद्गुरु भजो सद्गुरु भजो सद्गुरु भजो सच्चिदानंद गुरु सच्चिदानंद गुरु सद्गुरु भजो सच्चिदानंद गुरु सद्गुरु सच्चिदानंद गुरु सद्गुरु भजो सच्चिदानंद गुरु सद्गुरु शङ्करं भजो शङ्करं भजो पार्थिवास साई देव शङ्करं भजो शङ्करं भजो शङ्करं भजो पार्थिवास साई देव शङ्करं भजो शङ्करं भजो पार्थिवास साई देव शङ्करं भजो शङ्करं भजो शङ्करं भजो पार्थिवास साई देव सद्गुरु भजो सद्गुरु भजो सच्चिदानंद गुरु सद्गुरु भजो सद्गुरु भजो सद्गुरु भजो सच्चिदानंद गुरु सद्गुरु भजो सद्गुरु भजो सद्गुरु भजो सच्चिदानंद गुरु सद्गुरु भजो सद्गुरु भजो सद्गुरु भजो सच्चिदानंद गुरु शङ्करं भजो शङ्करं भजो शिरडिवास साई देव शङ्करं भजो शङ्करं भजो शिरडिवास साई देव शङ्करं भजो शङ्करं भजो शिरडिवास साई देव शङ्करं भजो शङ्करं भजो शङ्करं भजो शिरडिवास साई देव सद्गुरु भजो सद्गुरु भजो सच्चिदानंद गुरु सद्गुरु भजो सच्चिदानंद गुरु सद्गुरु भजो सद्गुरु भजो सच्चिदानंद गुरु सद्गुरु भजो सद्गुरु भजो सच्चिदानंद गुरु सद्गुरु भजो सच्चिदानंद गुरु सच्चिदानंद गुरु सद्गुरु भजो सच्चिदानंद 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 गुरु सद्गुरु भजो शङ्करं भजो शङ्करं भजो पार्थिवास साई देव शङ्करं